હોળી સ્પેશિયલ જવાની ધાણી વઘારવા માટે મેં અહીં 5 ટેબલસ્પૂન જેટલું ઓઇલ પહેલેથી ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. તો હવે તેલ ગરમ થઈ ગયું છે તો 12થી 15 લીમડાના પાન આપણે એડ કરીશું અને ત્યારબાદ 2 ટીસ્પૂન જેટલી હળદર પાવડર એડ કરીએ. અને હવે આપણે જવાની ધાણી છે એ એડ કરીશું. અને એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં મેં 500 ગ્રામ જેટલી ધાણી લીધેલી છે. આમાં લીમડાનો વઘાર જરૂરથી કરવો, કેમ કે લીમડાનો વઘાર કરવાથી ધાણીનો સ્વાદ છે એ 2 ગણો વધી જાય છે. આ પ્રોસેસને થતાં ટોટલ આપણને 10 મિનિટનો સમય લાગશે અને ગેસની આંચ છે એ એકદમ લો રાખવાની છે, એટલે ધાણી છે એ બળી ના જાય અને એકદમ પરફેક્ટલી તે કૂક થઈ જાય. હવે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈએ અને તેની સાથે સાથે 2 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરીએ. તમે તમારી તીખાશ મુજબ આમાં વધઘટ કરી શકો છો. તો હવે ફરીવાર એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ. તમે અહીં જોઈ રહ્યા છો કે ધાણીનો કલર છે એકદમ સરસ યલો આવી ગયો છે. તો એકદમ પરફેક્ટલી એવી કૂક થઈ ગઈ છે, તે ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની આંચ બંધ કરીશું. તો તમે ક્યારે બનાવો છો આવી બાળકોને પ્રિય એવી જવાની ધાણી, એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.